ફ્રૂટ્સ હોય છે ને તે ખાવા જ જોઈએ, જેથી આપણે પૂરા વર્ષ દરમિયાન ક્યારેય બીમાર ના પડવું પડે, કારણ કે ફ્રૂટ્સની અંદર પોષક તત્વો ભરપૂર હોય છે. તો આ ડિમ્પલ્સ ડિશીસમાં જામુન શોર્ટ્સ તૈયાર કરીશું. એ પણ બહાર કરતાં ઘણો ઘરે સસ્તો તૈયાર થાય, હેલ્ધી એન્ડ હાઇજેનિક, અને સ્વાદ તો એટલો સરસ કે વાત ના પૂછો. તો જેમના માટે આપણે 1 કિલોગ્રામ જેટલા રાવણા અથવા તો જાંબુન અથવા તો જાંબુ, તમે જે નામથી ઓળખતા હોય તે આપણે લેશું. જો કે તમે કયા નામથી ઓળખો છો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અમે જાંબુ પણ કહીએ છીએ અને રાવણા પણ કહીએ છીએ. 1 કિલોગ્રામ જેટલા રાવણા લીધા છે, પણ હા, રાવણા આ રીતે થોડા ભરાવદાર હોય ને તેવા જ લેવા. અને હા, રાવણાની અંદર થોડી ખરાબી પણ હોય છે, તો ખાસ ચેક પણ કરવું અને સાદા પાણીથી ધોઈ અને પછી ઉપયોગમાં લેવા. હવે આ રીતે આપણે કટ લગાવી દઈશું. રાવણાની અંદર જેટલી ખટાશ ઓછી હશે ને તેટલું આપણું જે શોર્ટ્સ તૈયાર થશે ને તે ખૂબ સ્વાદિષ્ટ બનશે, અને મીઠાશ પણ ઓછી ઉમેરવી પડશે. જો કે તમે અવેલેબલ હોય તે રાવણા કે જાંબુ લઈ શકો છો. આ રીતે આપણે રફલી ચોપ કરી લઈશું. રાવણા છે ખૂબ જ ફાયદાકારક, અને તેના ઠળિયા પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. તો જો તમે ઈચ્છો તો રાવણાના ઠળિયાને સૂકવીને તેનો પાવડર તૈયાર કરીને ઉપયોગમાં લઈ શકો છો. ડાયાબિટીસ અને પથરી માટે તે ખૂબ જ ફાયદા કરનાર છે. અને હવે આપણે આ ઠળિયા કાઢેલા જે રાવણાનો પલ્પ કહેવાય અથવા તો તેના જે ટુકડા કહેવાય તેને મિક્સરમાં લઈ લેશું. ગાઈઝ, જો નાના ગ્લાસ તૈયાર કરતા હોય ને તો 8 થી 9 ગ્લાસ જેટલું આપણું આજનું આ શોર્ટ્સ તૈયાર થશે, અને જો મોટા ગ્લાસ તૈયાર કરતા હોય તો 4 ગ્લાસ જેટલું તૈયાર થશે. તો મેં આ રીતે રાવણા કે જાંબુ લીધા છે. તમે તે રીતે સામગ્રીનો ઉપયોગ કરી શકો છો. હવે આપણા આ રાવણા છે ને તેની અંદર વધારે સારી ફ્લેવર આપવા માટે આપણે થોડો ફુદીનો ઉમેરીશું. 8 થી 10 પત્તા જેટલો. જો કે ઓપ્શનલ છે, હોય તો ઉમેરજો, નહીં તો સ્કીપ કરી શકો છો. જો કે જો ફુદીનો સૂકો હોય તે પણ તમે ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. હવે આપણે અહીંયા જે જાંબુ હોય છે, જે રાવણા હોય છે તે થોડા ખટાશમાં હોય છે, થોડા તુરા હોય છે, તો તેના માટે આપણે 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. જો રાવણા વધારે ખાટા હોય તો તમારે 4 ચમચી જેટલી પણ ઉમેરવી પડી શકે છે. જો કે તમારા રાવણા ઉપર ડિપેન્ડ કરે છે કેટલી મીઠાશ ઉમેરવી. હવે અડધી નાની ચમચી જેટલો સંચર પાવડર ઉમેરીશું, જે એકદમ સ્વાદિષ્ટ આપણા આ શોર્ટ્સને તૈયાર કરશે. અને એકાદ નંગ જેટલો લીંબુનો રસ, કારણ કે રાવણા થોડા તુરા હોય છે તો થોડો ટેસ્ટ સારો આવે તેના માટે લીંબુનો ઉપયોગ કરશું. અને 8 થી 10 ક્યુબ જેટલો બરફ ઉમેરીશું. અહીંયા પાણી નહીં ઉમેરીએ, નહીં તો શોર્ટ્સ બનવાની જગ્યાએ જ્યુસ બની જશે. જો કે આપણે જ્યુસ નથી બનાવવાના. શોર્ટ્સ થોડું ઘટ હોય છે તો પાણી ઉમેરવાથી પાતળું થઈ શકે છે. તો પાણી ઉમેર્યા વગર આ રીતે ગ્રાઇન્ડ કરી લેશું. અને તમે જોઈ શકો છો તેની થિકનેસ કેટલી પરફેક્ટ, અને કલર તો તમે માઇન્ડ બ્લોઈંગ, જોતાં જ પીવાનું મન થઈ જાય એવો આવ્યો છે. બહારનું જે શોર્ટ્સ પીવા જાઓ છો ને તેનાથી તો ઘણું સસ્તું પડે છે. પૂરું ફેમિલી આપણે 1 કિલોગ્રામ રાવણામાં જો કે પી જ શકીએ એટલું બને છે. જ્યારે બહાર હેલ્ધી નથી હોતું, હાઇજેનિક નથી હોતું, કારણ કે એમાં વધારે પડતી મીઠાશ ઉમેરેલી હોય છે, અને સસ્તું પણ નથી પડતું. જો આટલું થીક હોવું જોઈએ કે ચમચીની પાછળ પ્રિન્ટ થઈ જાય, આટલું થીક આપણું શોર્ટ્સ હોવું જોઈએ, તો જ એ પરફેક્ટ બન્યું કહેવાય. હવે આપણે સર્વિંગ ગ્લાસને આ રીતે પહેલાં પાણીથી ભીનો કરીશું. તમે અહીંયા લીંબુના રસથી પણ તેને કિનારીને ભીની કરી શકો છો. અને પછી જે સેંધા નમક હોય ને તેમાં આ રીતે આપણે કોટ કરી દઈશું તેની કિનારી, તો એક લુક સરસ આવી જશે. અને પીતી વખતે જે નમક છે થોડું મોઢામાં આવશે ને તો એકદમ સરસ સ્વાદ આવશે. તો હવે આપણે આ રીતે સર્વિંગ ગ્લાસમાં તેને લઈ લઈશું, અને ઠંડો આ જામુન શોર્ટ્સ છે તેને એન્જોય કરીશું. તમને મારી આજની આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી જ એન્ડ હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી એન્ડ સ્ટે હેપી.